નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે। આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું આજથી એટલે કે 2 ડિસેમ્બરથી અનલોક 7 શરૂ થવા જઈ રહ્યું છે। એની જે નવી ગાઈડલાઈન કેન્દ્ર સરકાર દ્વારા જે લાગુ કરવામાં આવી છે એ સમગ્ર રાજ્યની અંદર, સમગ્ર દેશની અંદર લાગુ થવા જઈ રહી છે। તો એના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું। જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક શેર જરૂર કરજો, જેથી આવનારી કોઈ પણ વિગત હોય તો તમે જાણી શકો। તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ। તો મિત્રો, વિડીયોમાં જોઈએ કે દેશમાં કોરોનાનું સંક્રમણ સતત વધી રહ્યું છે। તો કેટલાક રાજ્યો એવા છે કે જ્યાં કોરોનાની બીજી લહેર આવી ગઈ છે, જેના કારણે ખતરો હજુ પણ વધશે। કોરોનાને રોકવા માટે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે જે ગાઈડલાઈન જાહેર કરી છે, જે આજથી સમગ્ર દેશમાં લાગુ થવા જઈ રહી છે। તો કેન્દ્ર સરકારે રાજ્યોને અપીલ કરી છે કે જે પણ ગાઈડલાઈન જાહેર કરી છે તેનું તમામ રાજ્યોમાં કડકાઈ સાથે લાગુ કરવી। આ ઉપરાંત ભીડ નિયંત્રણ કરવા માટે પણ કહેવામાં આવ્યું છે। તો કેન્દ્રના જણાવ્યા અનુસાર રાજ્ય સરકારો કોરોનાનું સંક્રમણ રોકવા માટે હાથ પગા ઉપાય એવા રાત્રિ કર્ફ્યુનો પણ લગાવી શકે છે। આ દિશામાં નિર્દેશો હવે 31 ડિસેમ્બર સુધી પ્રભાવિત રહેશે। તો મિત્રો, નવી ગાઈડલાઈન જે 7 જાહેર કરી છે એ 31 ડિસેમ્બર સુધી લાગુ રહેશે। તો મિત્રો, જાણીશું કે જે નવી ગાઈડલાઈન આજથી લાગુ છે એ અંતર્ગત જે નવા નિયમો છે એના વિશે વાત કરી લઈએ। તો કન્ટેનમેન્ટ ઝોન બહાર ક્યાંય પણ લોકડાઉન લગાવવા પહેલાં કેન્દ્ર સરકારની વિચાર કરવો પડશે। તો સંક્રમણને લોકો સંપર્કમાં આવે તો તમામ લોકોની યાદી બનાવવામાં આવે તથા ઓળખ કરીને ક્વોરન્ટાઇન કરવામાં આવે। તો સંક્રમણના મામલે 14 દિવસ સુધી ધ્યાન રાખવું રહેશે। તો દર્દીઓના સંપર્કમાં આવેલા લોકોને 80% લોકો 72 કલાકની અંદર ખબર પડી જાય છે। તો ભીડવાળી જગ્યાઓ પર બજાર, હાટ, મોલ જેવા સાર્વજનિક સ્થળો અને યોગ્ય સોશિયલ ડિસ્ટન્સનું પાલન થાય તે જરૂરી છે। કોરોનાને રોકવા માટે યોગ્ય રણનીતિ બનાવી અને અન્ય ઉપયોગ પણ ધ્યાન રાખવામાં આવશે। તો મંત્રાલયે આપેલી ગાઈડલાઈનનું કડકાઈથી સાથે પાલન કરવાનું રહેશે। સ્થાનિક પોલીસ, જિલ્લા પોલીસ અને મુખ્ય પોલીસ અધિકારીઓએ વાત નક્કી કરી કે જવાબદારી સાથે કોરોનાનું નિયંત્રણ કડકાઈ સાથે નિયમનું પાલન કરવાનું રહેશે। તો મિત્રો, વધુમાં જાણીએ તો સિનેમા હોલ અને થિયેટરો બેઠકમાં 50% ક્ષમતા સાથે સંચાલન અનુમતિ આપવામાં આવી છે। તો સામાજિક, રમત, મનોરંજન, શૈક્ષણિક, સાંસ્કૃતિક અને ધાર્મિક મેળાવડાની સ્થિતિ એક હોલમાં વધુમાં વધુ ક્ષમતા 50%થી સાથે 200 લોકો સુધી મંજૂરી મળી શકે છે। તો ખુલ્લી જગ્યાઓ, મેદાનમાં હિસાબે લોકો છૂટ આપી શકાશે। જો કે પરિસ્થિતિ આજકાલ બાદ આ નિર્ણય લઈ શકશે। તો રાજ્ય સરકારે બંધ જગ્યાએમાં 100 લોકોને સમિતિ છૂટ આપી રહી છે। તો લોકોને રાજ્યની અંદર અથવા એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં આવવા જવા માટે સામાન લાવવાની અથવા લઈ જવાની પ્રતિબંધ છે। આ પ્રકારની અવરજવર માટે કોઈ પણ પ્રકારની મંજૂરી કે પરમિટ જરૂરી નથી। તો કન્ટેનમેન્ટ ઝોનમાં ફક્ત જરૂરી પ્રવૃત્તિઓની છૂટ હશે, જે અંતર્ગત આવા લોકોને કડકાઈ સાથે નિયમનું પાલન કરવાનું રહેશે। ફક્ત જરૂરી દવા અને જરૂરી સામાન માટે સેવાઓ શરૂ કરવાની મંજૂરી છે। તો સંક્રમિત લોકોને ઓળખવા ટીમ ઘરે ઘરે જઈને સંક્રમણ હાથ ધરશે અને ઇન્ફ્લુએન્ઝા જેવી બીમારી, શ્વસન સંબંધિત બીમારીના કેસ પણ સર્વે કરશે। તો મિત્રો, આ હતી કેન્દ્ર સરકારની અનલોક 7ની નવી ગાઈડલાઈન। તો બસ મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આટલું જ। જય હિન્દ, જય ભારત।